કેમ છે બાળકો? મજામાં? જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ પહેલાના ચિત્રકામ વિષયમાં મળ્યા છીએ. તો ચિત્રકામમાં તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા તમે રંગકામ કરીને દ્રશ્ય ચિત્ર દોરેલું છે. એમાં શું કરવાનું છે? રંગ પૂર્તિ કરવાની છે. તમારી ચિત્રપોથીમાં તમારી પસંદગીનું સુંદર ચિત્ર છે એમાં શું કરવાનું છે? પેન્સિલના કલરથી રંગ પૂર્તિ કરવાની છે. તો અહીંયા જે ચિત્ર છે એમાં પેન્સિલથી આપણે શું કરવાનું છે? લાઇનિંગ કરીને એને આકાર આપવાનો છે. હવે એમાં આપણે કલર પૂછ્યું તો એમાં સુરસ છે એમાં કેવો રંગ પૂરવાનો છે? કેસરી રંગ પૂરવાનો છે. હવે અહીંયા હોળીની જે ધજા જેવું દેખાય છે એમાં કેવો કલર પૂરવાનો છે? લાલ કલર પૂરવાનો છે. તો આપણે લાલ કલર પૂરશું એમાં. અહીંયા આપણે લાલ કલર પૂરવાનો છે આ રીતે. કલર બહાર ના જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા નીચે કયો છે? પીળો. તો એમાં આપણે પીળો રંગ કરવાનો છે. આ હોળીમાં નીચે કેવો રંગ છે? પીળો. તો આમાં આ રીતે તમારે પીળો રંગ કરવાનો છે. પછી આ નીચે તમારે કેવો કલર કરવાનો છે? લીલો. કેવો કરવાનો છે? લીલો. તો એમાં અહીંયા નીચે તમારે લીલો કરવાનો છે. પછી અહીંયા નીચે પાછો પીળો કરવાનો છે. પછી અહીંયા તમારે કેવો કરવાનો છે? પીળો. પછી અહીંયા કેવો કરવાનો છે તમારે? લીલો. પછી અહીંયા તમારે કેવો કરવાનો છે? લીલો જ કરવાનો છે. પછી અહીંયા નીચે તમારે કેવો કરવો છે? ભૂરો, જેને આપણે વાદળી કહીએ છીએ. આ રીતે તમારે આ ચિત્રમાં રંગ પૂર્તિ કરવાની છે. હવે જુઓ બાળકો, બીજું ચિત્ર છે એમાં કાગળ કામ પણ કરવાનું છે અને કલર કામ પણ આપણે કરવાનું છે. બીજું ચિત્ર શેનું છે? માછલીનું છે. તો આ માછલીમાં પહેલા આપણે શું કરશું? રંગ પૂર્તિ કરવાની છે અને પછી એમાં આપણે કાગળથી નાના નાના ટુકડા કરી અને એને રાઉન્ડ શેપમાં આપણે પેપરના ગોળ ગોળ આકાર આપીને અહીંયા બીડા વર્ક કરવાનું છે. તો આજે આપણે પહેલા રંગ કામ કરીશું અને પછી આપણે આમાં બીડા વર્ક કામ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો માછલી છે. તો પહેલા એનું જે ચાંચ છે એ કેવી કરવાની છે? લાલ કરવાની છે. આ જે ચાંચનો ભાગ છે એ કેવો કરવાનો છે?
लाल करवानो पची एनो जे शरीरनो भाग छे ई केवो करवानो छे तो ए पीळो करवानो छे केवो पीळो आखा જ એટલા સુધી આપણે કેવો કરવાનો છે પીળો કરવાનો છે અને આંખ છે એ કેવી કરવાની છે લાલ એટલે અહીંયા તમારે આ રીતે લાલ આકાર આપ રંગ કરવાનો છે આકારમાં પછી તમારી જે ગળાનો ભાગ છે એ કેવો કરવાનો છે વાદળી એટલે કે ભૂરા રંગમાં અને પછી જે એના પેટનો ભાગ છે ત્યાં કેવો કરવાનો છે લાલ રંગ આખા આટલા ભાગમાં લાલ રંગ કરવાનો છે પછી અહીંયા જે બે પાંખ છે એમાં કેવો કરવાનો છે પીળા રંગ આ બંને પાકમાં કેવો કરવાનો છે પીળો રંગ કરવાનો છે પછી નીચે જે પાક છે એમાં લીલો કરવાનો છે અહીંયા લાલ કરવાનો છે કેટલાકમાં ભૂરો કેટલાકમાં લાલ કરવાનો છે અને પછી અહીંયા નીચે કેટલા ભાગમાં લીલો કરવાનો છે અને પછી અહીંયા વચ્ચે કયું કરવાનો છે લાલ આકાર આપવાનો છે એટલે કે લાલ રંગથી કરવાનો છે અને પછી છેલ્લે પૂંછમાં છે ત્યાં ભૂરો રંગ કરવાનો છે એટલાકમાં એટલે કે વાદળી જ્યારે આના પર આપણે કાગળ લગાવશું એટલે કે કાગળના ગુળબીડા બનાવશું ત્યારે આ રંગમાં એની સાથે ભળી જશે આ રીતે તમારે રંગકામ કરવાનું છે આશરમાં સમજાઈ ગયું ને બાળકો હવે પછી આપણે આગળના વિડીયોમાં સમજૂતી મેળવીશું